અંદર પાઠ 21 જેવા પિતા એવી દીકરી બરાબર એ પાઠનો અભ્યાસ કરીશું. તો આ પાઠની અંદર આપણે પરિવાર એટલે કે કુટુંબ વિશે અભ્યાસ કરવાનો છે. કુટુંબ વિશે એટલે કે તમે એ પણ જાણતા હશો કદાચ કે તમે જે જેમ કે તમારો જે દેખાવ છે બરાબર, તમારા વાળ, તમારું નાક, તમારી આંખો એ તમારા પરિવારના કોઈ પણ સભ્યને મળતી આવતી હતી બરાબર. દાખલા તરીકે તમારા વાળ છે તો તમારી એમ કે મમ્મી અથવા તો પપ્પા જેવા હશે બરાબર. તમારી આંખો કે તમારા કદાચ દાદા હોય અથવા તો દાદી હોય એમના જેવી હશે. નાક એવું હશે એમને મળતું આવતું હશે. તો આ જે છે બરાબર એ આપણા વારસાગત પરંપરાગત લક્ષણો છે, જેને આનુવંશિક લક્ષણો કહી શકીએ છીએ. કે આપણને માતા પિતા તરફથી ઘણા બધા જે એમ કે લક્ષણો હોય એ આપણને વારસાગત મળે છે. કે એમના જેવો અવાજ છે બરાબર, એમના જેવી ચાલવાની આપણી રીત, બોલવાની રીત, પછી એમના જેવી આંગળીઓ, નખ, ઘણું બધું આપણા પરિવારને મળતું આવ્યું છે બરાબર. કે પરિવાર કે ઘરમાં જે સભ્યો હોય એને કુટુંબ કહેવાય, એને આપણો પરિવાર કહેવાય છે. કે આપણે પરિવારના જે સભ્યો હોય એટલે કે વડીલો પાસેથી આપણે ઘણું બધું શીખીએ છીએ બરાબર. તમારા ઘરે પણ વડીલો હશે, દાદા દાદી, તો એ તમને ઘણું બધું શીખવાડતા હશે કે બીજાઓને કઈ રીતે માન આપવું, કઈ રીતે એકબીજાની મદદ કરવી બરાબર, સમૂહ ભાવના આવા વગેરે જે ગુણો છે બરાબર, કે જે એ આપણી અંદર આપણા પરિવારમાંથી આપણને મળતા હોય છે બરાબર. તો આપણે આજે એવા જ એક પાઠનો અભ્યાસ કરવાનો છે કે જેનું નામ છે જેવા પિતા તેવી દીકરી. તો અહીંયા પાઠની શરૂઆત એક નાના ઉદાહરણથી આપેલી છે કે આયુષી કે જે છીંક ખાય છે બરાબર, હા છીંક, તમે બધા પણ છીંક ખાતા હશો આવડીએ છે બરાબર. તો ઘણાને છીંક ખાવાની ટેવ ધીમે ધીમે હોય, અવાજ મતલબ કે અવાજ આવતો નથી, પરંતુ ઘણા એવા હોય કે જે છીંક ખાય તો જોરથી અવાજ આવે છે. તો કદાચ આવું તમારા પરિવારની અંદર કોઈ સભ્યની અંદર પણ થતું હોય બરાબર, અને એમના જેવી ટેવ તમારી પણ હોય બરાબર. તો એવું જ એક ઉદાહરણ છે કે આયુષી બારીની નજીક બેઠી હતી અને બારીમાંથી પવન આવતો હતો બરાબર. ત્યાં હવામાં ખૂબ જ ધૂળ હતી. અચાનક એમને આયુષીએ છીંક ખાધી અને તેના માતા પિતા એમને રસોડાની અંદર શાકભાજી જે હતું એ અલગ કરી ગયા હતા. જ્યારે તેની માતાને આયુષીનો જે એમને જોરથી છીંક ખાવાનો અવાજ સંભળાય છે ત્યારે તેની માતા તરત તેના પિતાને કહે છે કે તે તમારા જેવી જ છીંક ખાય છે બરાબર. કે જોરથી અવાજ કરી અને તમારા જેવી જ છીંક ખાય છે. એમ કે જો તમે અત્યારે મારી પાસે બેઠા ન હો તો મને એવું જ લાગ્યું હોત કે કદાચ તમે છીંક ખાધી હશે બરાબર. તો આ એમ એક લક્ષણ કે જે એના પિતા તરફથી એને એના એમ કે પિતા જેવી એની તેમ છે, પિતા તરફથી એવું એને વાંસાની અંદર મળે છે કે એની જે આયુષી છે એના પિતા જેવી છીંક ખાય છે બરાબર. તો આવા ઘણા બધા લક્ષણો જે છે જે તમને તમારા પરિવારમાંથી મળ્યા હશે. મેં આગળ પાઠની શરૂઆત કરી ત્યારે તમને કહ્યું કે કોઈના ન મમ્મી પપ્પા જેવા હશે, આંગળીઓ, નાક, આંખો બરાબર, કોઈનો આખો ચહેરો જ બંનેમાંથી ગમે તે એકનો કમ્પ્લેટ આવતો હોય. તો આ વસ્તુ છે કે વારસાગત બરાબર, આપણને માતા પિતા તરફથી જે મળે એ વારસાગત કહેવાય. તો એના આધારે અહીંયા એમ કે લખો આયુષી તેના પિતાની જેમ છીંકે છે, શું તમારામાં પણ એવી કોઈ ટેવ છે, કોઈ લક્ષણ છે કે જે તમારા પરિવારના કોઈ સભ્ય જેવા હોય. અહીંયા ફોટો આપેલો છે કપડીની અંદર બરાબર, કે તમારી ખાસ ટેવ બરાબર કોના જેવી છે, કે એ જે તમારી ખાસ ટેવ છે એ કોના જેવી છે. જેમ કે તમારી આંખો છે તો તમારી આંખો તમારા મમ્મી પપ્પા, દાદા દાદી અથવા આપણે ઘણી વખતે જોઈએ છીએ કે મામાના ઘરે એટલે કે નાના નાની અથવા મામા જેવી પણ હોઈ શકે છે બરાબર. તો તમે એ તમે પોતે એ અનુભવ કરજો અને કદાચ જો ના અનુભવ કર્યો હોય તો જોઈ લેજો કે તમારી આંખો જે છે, નાક છે બરાબર, તમારા પરિવારમાંથી કોના જેવું છે. કે બોલવાની રીત તો કદાચ તમારા મમ્મી જેવો અવાજ હોય, પપ્પા જેવો અવાજ હોય બરાબર, નાક કે કોના જેવું છે આ બધું એમ કે તમે જાતે જોઈ અને પછી અનુમાન
લગાવી શકું છું. કે હવે આગળ બીજું કે તમારો ચહેરો કે અન્ય બાબત તમારા પરિવારના કોઈ સભ્યને મળતા આવે છે તે શું છે? કે તમારો ચહેરો છે બરાબર, અન્ય બાબત એટલે કે આંખ, કે તમારા પિતાજી છે, પિતાજી જેવી તમારી આંખો છે કે માતાજી જેવી બરાબર તમારે, પછી તમારું નાક કોણ કોના જેવું છે, કે મમ્મી જેવું કે પપ્પા જેવું, અથવા તો દાદા દાદીમાંથી કોઈ પણ, તમારી બોલવાની રીત બરાબર. ઘણી વખતે જોઈએ છીએ કે બોલવાની રીત પણ દાદાની જેવી પણ હોઈ શકે છે. તો આવા ઘણા લક્ષણો એમ કે પરિવારના કોઈ પણ સભ્યના પણ હોઈ શકે છે. આ બાબત તમને કોઈએ કહી છે કે તમે પોતાની જાતે શોધી છે, કે એમ કે તમે પરિવારના દાખલા તરીકે તમારી મમ્મી જેવા લાગો છો કે પપ્પા જેવા લાગો છો, એવું એમ કે તમને કોઈએ કહ્યું હોય તો આપણે ક્યારેક ક્યાંય જવાનું, આપણા ઘરે કોઈ આવે છે દાખલા તરીકે કોઈ દૂરના ખબર નહીં હોય, અથવા તો કોઈ મામા માસી ઘેર આવે તો આપણને અવારનવાર કહેતા હોય કે તું તારી મમ્મી જેવું લાગે છે બરાબર, પપ્પા જેવું છે. ઘણી વખતે એવા આપણા કામ હોય તો પણ એ આપણને એમની સાથે સરખામણી કરે છે, કારણ કે એ જાણતા હોય કે એ જ્યારે નાના હતા એટલે કેવા હતા બરાબર. તો એના આધારે અપમાન લગાવી શકાય છે. લોકો જ્યારે તમને તમારા પરિવારના કોઈ સભ્ય સાથે સરખાવે છે ત્યારે એમ કે તમને કેવું લાગે છે, તમને આવું કેમ લાગે છે, કે તમને કોઈ એમ કે કોઈ એમ કે જ્યારે આપણા ઘરે આવે મામા માસી કેમ કે તું તારી મમ્મી જેવું લાગે છે, પપ્પા જેવું લાગે છે, અથવા તો તારી આ કે તારા દાદા જેવી છે, તો કે તે વખતે તમને કેવું લાગે તો આપણને સારું લાગે છે કે કોઈ આપણી સરખામણી આપણા પરિવારના કોઈ કે હું હા એમના જેવો છું કે એમના મારા પરિવારનો એક અભિન્ન અંગ છું, ત્યારે આપણને એવો અહેસાસ થાય છે. તમારા પરિવારમાં મોટેથી કોણ હશે જે વ્યક્તિની માફક હતું બરાબર, તમારે એમના જેવી નકલ કરવાની છે કે મોટે છે એટલે કે જોરથી કોણ હશે કે આપણે જાણતા હોઈએ છીએ કે ઘરની અંદર પરિવારમાં રહીએ એટલે કોની કેવી ટેવ કોની હોય છે, કે જોર જોરથી ઘણી વખતે જોતા વાતો કરતા હોય, પરિવારની અંદર મજાક મસ્તી ચાલતી હોય તો ઘણાને એવી ટેવ હોય જોર જોરથી હસવાની. તો તમારે પણ એ વ્યક્તિની માફક હસવાનું, દાખલા તરીકે મમ્મી જોરથી હસતી હોય, અથવા તો પપ્પા, અથવા કાકા કાકી, કોઈને જોરથી હસવાની ટેવ હોય તો એ ટેવની તમારે નકલ કરવાની, એટલે કે એમના તેમની માફક તમારે હસવાનું બરાબર. હવે અહીંયા બીજું છે કે કોણ કોની માફી, કે અહીંયા નીલમનું એક નાનું એવું ઉદાહરણ આપેલું છે કે નીલમ તેની શાળાઓની રજાઓમાં એમ કે તેના મામાના એની નાનીના એટલે કે મમ્મીની મમ્મી, જે તમારા મમ્મીની મમ્મી હોય એને આપણે શું નામથી બોલાવીએ છીએ, તો નાની બરાબર. તો એની નાની એટલે કે મામાના ઘરે ગઈ હતી, તેણે જોયું કે કોઈ આવ્યું છે અને તેની મમ્મીને કહેવા દે, તેના મામાના ઘરે ગઈ હતી ત્યારે એમ કે ત્યાં કોઈ આવે છે, ત્યારે એ તેની મમ્મીને કહેવા દે કે મમ્મી માસી તમને મળવા આવ્યા છે બરાબર. એ ઓળખતી ન હતી, અથવા તો એમ કે દૂરના સંબંધે રહેલે એને એવું લાગ્યું કે કદાચ માસી હશે, તેની મમ્મીને કહે છે કે માસી તમને મળવા આવ્યા છે, ત્યારે તેની મમ્મી જોવા ગઈ કે કોણ આવ્યું છે બરાબર. તો એની મમ્મી જોઈ અને કહે છે કે ના આ તારા માસી નથી, એટલે કે સંબંધમાં આ તારા માસી ન થાય એમ, તે તારી બહેન કિરણ છે બરાબર. કે હવે એની બહેન કિરણ કે કઈ રીતે દૂરના સંબંધની છે દીકરી બરાબર, અને એને કઈ રીતે એની બહેન થાય, તો કે તું તારી નાનીના મોટા બહેનને ઓળખે છે, કે એની નાની એટલે કે એની મમ્મીની મમ્મીના બહેન એટલે એની મમ્મીની માસી કહેવાય બરાબર. તો એમને તું ઓળખે છે, તું તારી નાનીના મોટા બહેનને ઓળખે, તો કિરણ તેમના મોટી દીકરીની દીકરી છે, કે એમને જે મળવા આવ્યા હતા એ વ્યક્તિનું નામ શું હતું, કિરણ હતું બરાબર. તો એમને એ કિરણ કોણ હતું, તો એમની જે નાની હતા બરાબર એ નાનીના એમ કે બહેનની દીકરીની દીકરી હતા, એટલે જે નીલમ હતી એને થપ્પડ મારે જે કિરણ શું થાય, બહેન થાય બરાબર. તો એમ કે એ તમને મળવા આવ્યા છે કે એ એની દીકરીની દીકરી છે, કિરણ તારી માસીયાઈ બહેન છે બરાબર, એટલે કે માસીની દીકરી છે એટલે તારી બહેન છે, અને ખરેખર તો તું કિરણના સુંદર દીકરા સમીરની માસી છે, કે એની પાસે નાનું બાળક છે કિરણ પાસે, કે જે નીલમને એમ કે શું થાય તો એમ કે તારે એમ કે માસી એટલે કે એનો બહેનનો બાળક થાય બરાબર. તો એના આધારે અહીંયા પ્રશ્ન આપેલો છે કે નીલમના નાની માંથી લઈ નાનકડા સમીર સુધીના જે એના પરિવારનો અહીંયા ઉલ્લેખ કરેલો છે, બધા જ સભ્યોની યાદી બનાવો અને તેઓનો નીલમ સાથે શો સંબંધ થશે બરાબર. કે જે પરિવાર હતા એ બધા જ પરિવારનો જે નીલમ સાથે શો સંબંધ થશે, તો સૌથી પહેલા તો નાની, તો નીલમની નાની એટલે કે નીલમના મમ્મીની મમ્મી, પછી મોટી નાની,
તો નીલમના જે એમ કે મમ્મી છે બરાબર, એના મોટા કાકી જે નીલમની એમ કે મોટી નાની થાય. પછી મોટી નાનીની મોટી દીકરી, તો નીલમ ના માસી થાય. એના જે મોટી નાની હોય એના દીકરી, તો મોટી દીકરી હોય તો શું થાય, એના માસી થાય. અને કિરણ, તો નીલમની માસીની દીકરી એટલે એની થપ્પડમાં શું થશે, મોટી બહેન. અને જે સમીર છે એ નીલમનો ભાણિયો થાય, એટલે કે નીલમની બહેનનો એમ કે દીકરો થાય. એટલે સંબંધમાં મેં આગળ વાત કરી એ પ્રમાણે શું થશે, તો એનો ભાણિયો થશે બરાબર. હવે શોધી કાઢો કે તમારા પરિવારમાં આવા કોઈ ઉદાહરણો છે કે જેઓની ઉંમરમાં મોટો તફાવત હોય. દાખલા તરીકે કાકા ભત્રીજા, મામા ભાણેજ કે ભાઈ બહેન, તમારા વડીલો પાસેથી જાણો બરાબર, તમારા દાદા દાદી અથવા મમ્મી પાસેથી, મમ્મી પપ્પા પાસેથી તમારે આ માહિતી જાણવાની રહેશે કે તમારા વચ્ચે અને એમના વચ્ચે એમ કે કોઈ ઉંમરમાં તફાવત છે. જેમ કે આપણે જોઈએ કે તમારા મોટા પપ્પાના જે એમ કે દીકરો હોય, દીકરાની જો તો એમ કે એનો ઉંમર દાખલા તરીકે 30 વર્ષ હોય, તમારી ઉંમર 11 વર્ષની હોય, તો એમના ઉંમર વચ્ચે ઘણો બધો તફાવત જોવા મળે છે. પછી તમારા મામાની દીકરી હોય બરાબર, તો એમની ઉંમર કદાચ 35-40 વર્ષ હોય અને તમારી ઉંમર 11 વર્ષ હોય, તો એમાં પણ મોટો તફાવત જોવા મળે છે. તમારા પરિવારના સભ્યો પાસેથી તમે આમ આંકેલી જાણકારી જે છે એ મેળવી શકો છો. આપણે બધા કેવી રીતે સંબંધિત છીએ, તો નીલમ સમીર સાથે રમવા લાગી. તેની માતાએ કિરણને બોલાવી કે જે સમીર એની બહેનનો એમ કે ભાઈઓ હતો, તો એમ કે એની સાથે રમતી હતી કે જો મારી નીલમના વાળ તારા જેવા છે. કિરણને એમ કહે છે કે નીલમના વાળ જે છે એ તારા જેવા છે, જાડા, વાંકડિયા અને કાળ. સારું છે, એમ કે એના વાળ મારા જેવા નથી, સીધા મુલાયમ અને બધા. કે નીલમના જે વાળ છે એ એની નાનીની બહેનની દીકરીના દીકરી જેવા છે. કેટલો દૂરનો સંબંધ છે છતાં પણ અમુક લક્ષણો જોવા મળે છે બરાબર, કે એના જેવા એના વાળ છે. ત્યારે નીલમના નાની હસ્યા અને કહ્યું, હા શું તે વિચિત્ર નથી, એમ કે આટલા દૂર સંબંધી હોવા છતાં પણ એમ કે એના જેવા વાળ છે, તો શું એમ કે વિચિત્ર નથી લાગતું. અમારા બહેનોના વાળ જાડા હતા અને હવે અમારી બીજી પેઢીના વાળ પણ અમારા જેવા જ છે બરાબર, કે અમારી જે બહેનો અમે બધી હતી એમના વાળ જાડા હતા અને હવે જે અમારી બીજી પેઢી બદલાઈ ગઈ, તો એમના વાળ પણ અમારા જેવા જ જાડા છે. નીલમ આ બધું સાંભળતી હતી, તેણે વિચાર્યું, અમે બધા દૂરના સગા સંબંધી છીએ, પરંતુ અમે બધા ઘણી બધી રીતે એક જેવા છીએ. કારણ કે જે એમ કે કિરણ અને નીલમ વચ્ચેનો સંબંધ હતો એ એમ કે 2 પેઢી સુધીનો દૂરનો સંબંધ હતો, છતાં પણ એમની અંદર ઘણા એવા લક્ષણો જોવા મળતા હતા બરાબર. તો તમે પણ તમારા પરિવાર પાસેથી માહિતી મેળવી શકો છો કે એના આધારે અહીંયા પ્રશ્નો છે કે શું નીલમના વાળ તેની નાની જેવા વાંકડિયા છે. હવે તમે તમારા ભાઈ કે બહેનમાં કોઈ ખાસ લક્ષણ જુઓ, તે પિતરાઈ પણ હોઈ શકે. પિતરાઈ એટલે કે તમારા કાકા અથવા મામાનો દીકરો દીકરી, કોઈ પણ ભાઈ બહેન માસીનો હોય એ પિતરાઈ કહેવાય બરાબર. કોઈનો એમ કે દીકરો દીકરી હોય તો એમના પણ તમે જોઈ શકો છો, જેમ કે આંખોનો રંગ, ઘાલમાં પડતા ખંજન, ઊંચાઈ, પહોળું અને તીક્ષ્ણ નાક, અવાજ વગેરે, કે આ લક્ષણ માતા તરફથી કે પિતા તરફથી આવ્યું છે તે પણ જુઓ. એક ઉદાહરણ અહીંયા આપેલું છે કે કોષ્ટકમાં તમારે નોટબુકની અંદર તમારે આવું બીજું કોષ્ટક બનાવી અને એના વિશેની માહિતી લખવાની, કે અહીંયા ખાસ લક્ષણ કે જેમ નીલમના જે વાંકડિયા વાળ હતા એ કોના જેવા હતા, તો તેની નાની બરાબર, કે એવા હતા. તો એમ કે એ રીતે તમારે તમારા પરિવાર, એને વારસામાં કોની પાસેથી મળ્યું, તો એની માતા પાસે બરાબર. તો એવી રીતે કે તમારા ભાઈનું કે પહોળું અથવા તીક્ષ્ણ ના, તો તમારે જોવાનું કે પરિવારમાં કોના જેવું છે, અથવા તો તમારું પણ તમે ઉદાહરણ લઈ શકો કે માતા જેવું છે અથવા પિતા જેવું બરાબર. તમારો અવાજ, કે અવાજ તમે જોઈ શકો છો કે ગમે તે આપણા માતા પિતામાંથી કોઈ પણ જેવો અવાજ પણ હોઈ શકે છે. પછી બહેનના ભાવ, તમારી બહેન હોય અથવા ભાઈ હોય તો એના ભાવ પણ તમે જોજો કે માતા પિતામાંથી કોઈ પણ જેવા તો હશે જ. પછી આંખોનો રંગ બરાબર, આ પણ આપણને વારસાઈ મળે છે. પછી બહેનની ઊંચાઈ,
તો આપણને ઊંચાઈ પણ આપણા માતા પિતામાંથી કોઈ પણ એક જેવી હોય છે. પછી બહેનના ગાલમાં પડતા ખંજન, ઘણી વખતે આપણે જોઈએ છીએ ગાલમાં જેમ કહેવાય ને ખાડા પડે, એ આપણા પરિવારમાં આગળ કોઈ પેટની અંદર હોય તો પણ એ લક્ષણ ભણી શકે છે. પછી તમારા ભાઈનો ભાઈ બહેન હોય તો એમનો ચહેરો પણ પરિવારમાં ગમે તેને મળતો આવે છે. તો આવી રીતે એમ કે કોઈ પરિવારની અંદર એકબીજાને એમ કે પરંપરાગત જેમ કહેવાય કે વારસાગત આવા લક્ષણો જોવા મળે છે. બરાબર, તમે તમારા પરિવારમાં સૌથી નાના બાળકને જોયું છે? બાળકની આંખો, નાક, વાળ કે આંગળીઓ પરિવારમાં કોના જેવી છે તેમના નામ લો. કે તમારા કાકાના ઘરે અથવા તો ગમે તેના ઘરે એમ કે નાનું બાળક હોય તો તમારે એના વિશેની માહિતી મેળવવાની કે એની આંખો, એનું નાક, વાળ, બરાબર આંગળીઓ એ કોના જેવી, પરિવારમાં કોના જેવી છે એ માહિતી તમારે મેળવવાની છે. જોવાનું બરાબર કે એની આંગળીઓ છે તો કોના જેવી, એની મમ્મી કે પપ્પા જેવી છે અથવા તો કોઈ જેવી, કાકા જેવી પણ હોઈ શકે. બરાબર, એની આંખો, નાક વગેરેનું અવલોકન કરી અને પછી માહિતી મેળવવાની. નીલમના વાળ તેની નાની જેવા જાડા અને વાંકળિયા છે. બરાબર, તો નીલમની માતાના વાળ સીધા, બદામી અને મુલાયમ છે. તમારા વાળ કેવા છે? કાળા, બદામી, તૈલી કે સૂકા. બરાબર, કે નીલમના વાળ એની નાની જેવા છે. તો એમ કે તમારા વાળ કેવા છે? કાળા છે કે બદામી? તો તમે પોતે જોઈ અને એનું અનુમાન લગાવી શકો છો કે તમારા વાળ કેવા છે. અને પરિવારની અંદરથી એમ કે કોઈને મળતા આવે છે તો તમારે જાતે એની માહિતી મેળવવાની. તમારા વાળનો રંગ કયો છે? તમારા વાળની લંબાઈ માપો. બરાબર, કે તમારા વાળનો રંગ કેવો છે? કાળો છે, બદામી છે, ભૂરો છે? અને વાળની લંબાઈ માપવાની. શું તમારા વાળ તમારા પરિવારના કોઈના જેવા છે? જો હા હોય તો તે વ્યક્તિનું નામ લખો. કે પરિવારમાં કે મમ્મી જેવા છે, પપ્પા જેવા છે, બરાબર દાદા જેવા છે, તો કોઈના જેવા તમારા વાળ હોય તો એ વ્યક્તિનું નામ તમારે લખવાનું. તમારા પરિવારના બીજા સભ્યોના વાળ માપો. બીજા સભ્યો એટલે મમ્મી, પપ્પા, કાકા, કાકી. બરાબર, આપણે જે સામાન્ય રીતે જોઈએ તો પુરુષોના વાળ તો નાના જ હોય છે. બરાબર, છોકરાઓ અને પુરુષોના, પરંતુ સ્ત્રીઓ અને બહેનને હોય તો એમના વાળ એ રીતે લંબાઈમાં અલગતા હોય છે. કોઈના વાળ લાંબા હોય અથવા તો કોઈના વાળ ટૂંકા હોય તો તમારે એ માપન કરવાનું છે. તમારા પરિવારના બીજા સભ્યોના વાળ માપો. તમારા પરિવારમાં સૌથી લાંબા વાળ કોના છે? કે જો આપણો પરિવાર જોડે રહેતા હોય, બરાબર સમૂહની અંદર કાકા કાકી અથવા મોટા પપ્પા, મોટી મમ્મી, તમારા મમ્મી એમને મમ્મી પપ્પા હોય તો એ બધાના એમને વાળની લંબાઈ લખી અને પછી માપવાની કે એમાં સૌથી વધારે લાંબા વાળ કોના છે. તમે એવા કેટલા લોકોને જાણો છો કે જેમના વાળ 1 મીટર કરતા લાંબા હોય? લાંબા વાળ હોવાય તેમના પરિવારમાં વારસાગત છે. જો વિદ્યાર્થી મિત્રો, ઘણી વખતે આપણે વાળ અને બધું આપણને વારસાગત મળતું હોય છે. બરાબર, તો એમ કે જો કોઈના વાળ લાંબા હોય તો તમારે એ પણ પૂછવાનું કે તમારી જે આગળની પેઢી એટલે કે તમારા દાદી હતા અથવા તો તમારા મમ્મી, દાખલા તરીકે તમારા કાકીના વાળ લાંબા હોય, બરાબર, તો તમે એમને પૂછી શકો છો કે શું તમારી મમ્મીના વાળ લાંબા હતા અથવા તમારી દાદીના વાળ લાંબા હતા? તો એના આધારે આપણે અનુમાન લગાવી શકીએ કે એમના જે લાંબા વાળ છે એ એમને વારસાગત મળેલા છે. શું તમે જાણો છો કે તમારી ઊંચાઈ કેવી રીતે માપશો? તમારી જાતને માથાથી પગના અંગૂઠા સુધી માપો અને તમે કેટલા ઊંચા છો તે લખો. તો તમે તમારી જાતે તમારા અંગે ઊંચાઈનું માપન કરી શકો છો. બિંદ સરખા ઉભા રહી અને ફૂટપટ્ટી રાખી અને ત્યાં પછી પેન્સિલથી લાઈન કરવાની અને પછી ફૂટપટ્ટીથી માપન કરો એટલે તમને ખ્યાલ આવી જશે કે તમારી ઊંચાઈ કેટલી છે. 3 ફૂટ, બરાબર કે 4, 4.5 ફૂટ, એટલી જે ઊંચાઈ હોય તમે માપી શકો છો. તમે જ્યારે મોટા થશો ત્યારે તમારા મતે તમે કેટલા ઊંચા થશો? શું તમારા પરિવારમાં કોઈ એટલી જ ઊંચાઈ વાળું છે? કે એમ કે તમે જ્યારે મોટા થશો ત્યારે એમ કે તમારી ઊંચાઈ કેટલી હશે? કે તમારી મમ્મી જેવી તમારી ઊંચાઈ હશે અથવા પપ્પા જેવી અથવા તો દાદા જેવી, કાકા જેવી? બરાબર, તો પરિવારના કોઈ સભ્યને પણ મળતી આપણી ઊંચાઈ આવી શકે છે. તમારા પરિવારના બધા સભ્યોની ઊંચાઈ માપો અને લખો. બરાબર, પરિવારની અંદર જેટલા સભ્યો રહેતા હોય એટલા બધા સભ્યોના નામ લખી અને એમની ઊંચાઈ માપવાની. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો, આ ભાગની અંદર આપણે જોયું કે ઘણા આપણા એવા લક્ષણો હોય છે, બરાબર, કે જે આપણને આપણા પરિવાર, આપણા કુટુંબ પાસેથી મળતા હોય છે, જે તમે બધા જાણો છો. બરાબર, તો પાઠનો આપણે આટલા સુધી અભ્યાસ
કરીશું. આગળનો પાઠ આપણે ભાગ 2 ની અંદર અભ્યાસ કરીશું. નમસ્કાર.